પડી ગયું છે સવારને મારી વાલી આમ જોવો આમ કઈ નજરે મને જોહે ને મને જોજો હા રીઝન કારણ એવું છે કારણ કે વાગી ગયા છે 11:15 અને હજી હું નાઈ ધોઈને હેઠે આવ્યો છું એટલે હજી ચા જસ્ટ હજી પીધી છે અને આમ ઓલું કેમ ઓલા બકરાને જોઈને આમ સિંહણ હોં કરે એની જેમ જો અત્યારે પણ એને ખબર છે કાલે હુવામાં લગભગ કેટલા વાગ્યા હતા આપણે 3 વાગ્યા તો હું એટલા વાગે જ ઉઠી હા પણ સમજી ગયો હા પણ ભગવાને તને આમ એને ભાઈ છે ને સારી ઊંઘ આપી છે એટલે તરત સુઈ જાય ને તરત ઊભી થઈ જાય ને આપણે વાહ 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 કેમ અમે વેલા ઉઠી ગયા છીએ હારવાર જાગતી હતી તમારી હા પણ સાચી વાત છે સાચી વાત છે વિડિયો જોવા બેસી ગયા હતા આપણા હા એમાં એવું છે પહેલા અમે કહેતા ખમણ ખાવા લગભગ રાતના કેટલા 12:30 વાગ્યા છે ઘરે આતે 1 વાગ્યો હતો હા 12:30 વાગ્યા 1 વાગે ખમણ ખાઈને આવ્યા ગરમા ગરમ લોસો ને એવું અને પછી અમારા જૂના વિડીયો અમે જોવાના ચાલુ કર્યા કે ભાઈ અમારે અમુક મેમરીઝ માટે અમારે રાખવાના હતા ને એટલે માટે થઈને તો એ જોવામાં 4 વાગી ગયા એટલે અમને ખુદ મજા આવી બહુ મજા આવી કે વાહ ભાઈ મજા આવી એમ હું અત્યારે તો લાગી ગઈ હવારના પોરમાં બધા કવર ને એવું ધોયું હોય ત્યાં બધું ચેન ને બધું તૂટી ગયું તો હાંધું તો પડે જ અચ્છા સિલાઈ કામ બધું સાંધવાનું કામકાજ જો અહીંયા દોરી લીધી છે સોય દોરો અને ભાઈ ડાબા હાથે ડાબો દીધો અમારી જે તૂટી ગયું છે બધું હાંધી નાખું બધું એમ ને ઓહો અમારા ધુરંધર ભાઈ ઊભા છે લાગે તો ઓહો આજે તો ઈ હોતે 4 વાગ્યા સુધી સમજો પણ એને એની એક વાત બહુ મને ગમે મારે એની પાસે શીખવા જેવી છે કે કદાચ હું એકવાર ઊભો થઈને આવીને કદાચ મંદિરે પગે લાગવાનું ભૂલી ગયો છું બાકી જિંદગીમાં નહીં ભૂલે અને જેમાં પહેલા હોદે એટલે હું ભૂલી જાઉં આપણે હું એક્સેપ્ટ કરું છું પણ અને જેમાં પહેલા કોઈ દી પગે લાગ્યા વગર ને પ્રાર્થના કર્યા વગર આમ કોળિયું નહીં ખાય એને 12 વાગે કે 1 વાગે ઉઠો હોય ને જો 9:99 હોય ને તો એ નાસ્તો નહીં કરે વગર ખાશે નહીં પગે લાગ્યા વગર જમશે નહીં અને આવીને સૌથી પહેલા એ ભગવાનને અહીંયા જાય ભગવાન પાસે જાય હા અને જેટલી વાર વડીલ મળશે ને એટલી વાર પગે લાગશે એટલે આઈ એમ પ્રાઉડ ઓફ માય સેલ્ફ હું આ ચોળીનું શાક ને ભાત રસાવાળા રોટલા હાલો ઓકે ડન છે હા મેનુ ડન હાલો તો ફટાફટ આજનો દિવસ શરૂઆત કરી નાખી શૂટિંગ બુટિંગ કરવાનું છે ઘણું કામ છે અને બાકી અમારા દેશી બ્લોગ જોવાની મજા આવતી હોય તો ખાસ લાઈક શેર ફોલો કરજો ફરી મળીશું તો હું હવડેરા ને રામે રામ રામે રામ રામે રામ